આજના સાહેબશ્રીના વિદાય પ્રસંગે હું અહીંયા સ્કૂલમાં આવ્યો ત્યારે બી સેન્ટરના આચાર્ય મુકેશભાઈ તથા અમારા વડીલ બે શિક્ષકો કે ભાઈ તમારા જોડે સાહેબની સર્વિસ કરેલી છે એટલે સાહેબના થોડા તમે અનુભવો શેર કરજો. આમ તો હું માઇક લગભગ ક્યાંય પકડતો નથી, પણ આજે સાહેબે મારા જોડે સર્વિસ કરી હતી એટલે કીધું સાહેબ વિશે જે પણ મેં એમની જોડે સર્વિસ કરી એના મારા થોડા અનુભવો શેર કરું છું. તો મંચસ્થ પર બિરાજમાન આમંત્રિત સૌ મહેમાનો, ગામમાંથી પધારેલ સૌ મહેમાનો, વય મર્યાદાના કારણે નિવૃત્તિ લઈ રહેલા શ્રી ભૂપેન્દ્રભાઈ પંચાલ સાહેબ, સબલપુર પ્રાથમિક શાળાના શિક્ષકગણ તથા માળાવાલા ભૂલકાઓ, આજે પંચાલ સાહેબનો વિદાય સમારંભ યોજાઈ રહ્યો છે. આવા શિક્ષકો આપણને વારે ઘડીએ મળતા નથી મિત્રો. હું મારી સાથેના એમના અનુભવો કહું તો હું લીલાપુરા પ્રાથમિક શાળામાં 12/3/2003 મારી પહેલી જ શાળા જોઈનિંગ ડેટ તરીકે હું ત્યાં મારી સર્વિસ ચાલુ કરેલી. એ વખતે ત્યાં એકલા પંચાલ સાહેબ મુખ્ય શિક્ષક તરીકે કામગીરી કરતા હતા. તો હું તો એ વખત આ 8મામાં ભણતા છોકરા જેવડો હોઉં તો સાહેબ મને દીકરા જેવું જ રાખતા હતા. એમને કોઈ દિવસ મારા મુખ્ય શિક્ષક જેવું વર્તન મારી સાથે કરેલું નહોતું. કોઈ વરસાદ આવે 15 મિનિટ આઘું પાછું થાય, કશો વાંધો નહીં બેટા, 11:30 હોય, વાંધો નહીં, દૂરથી આવતા હોય, કદાચ તકલીફ પડે. સાહેબની વાત કરું તો સાહેબ શોભાસરથી છૂટા થઈ લીલાપુરા પ્રાથમિક શાળામાં લગભગ 1988માં લીલાપુરા પ્રાથમિક શાળામાં એમને મુખ્ય શિક્ષક તરીકે કાર્યભાર સંભાળ્યો. એ વખતે સાહેબને એક લીમડા નીચે બેસીને શાળા ચલાવતા હતા. ભાઈ આપણને અત્યારે આ વસ્તુ નવી ના લાગે. કેમ ના લાગે? કે તમે ને હું બધા જાણીએ છીએ કે અત્યારે એસએસએ તરફથી એસએસએની ગ્રાન્ટમાંથી રૂમ જોઈતો હોય તો રૂમ મળી જાય, ટોયલેટ જોઈતું હોય તો ટોયલેટ મળી જાય, વરંડો જોઈતો હોય તો વરંડો મળી જાય. પણ જ્યારે 1988ના સમયમાં સરકાર પાસેથી ચોકના પણ પૈસા સાહેબ આવતા નહોતા. એ વખતે સાહેબને એક લીમડા નીચે બેસી શાળા શરૂ કરેલી. ત્યારબાદ એમની દીર્ઘ દ્રષ્ટિ અને અથાગ પ્રયત્નોના કારણે માન્ય ચીમનભાઈ પટેલના ધર્મપત્ની શ્રી ઉર્મિલાબેન પટેલ જોડે જઈ એમને સૌપ્રથમ એ લીલાપુરા પ્રાથમિક શાળામાં 2 રૂમ મંજૂર કરાવી. આપણને અત્યારે રૂમ નવાઈ ના લાગે સાહેબ, કારણ કે એસએસસી આપણને આપી દે છે. પણ એ વખતના જમાનામાં સાહેબ એક રૂમ લાવો એ બહુ અઘરી વસ્તુ હતી. મારી શાળાનો હાલ જે વરંડો ઊભો છે એ પણ એસએસસીની ગ્રાન્ટનો નથી. મારી શાળામાં જે પણ કોઈ રૂમ ઊભા છે હાલ, હું લીલાપુરા પ્રાથમિક શાળામાં મુખ્ય શિક્ષક તરીકે ફરજ બજાવું છું, એ પણ એસએસસીનો નથી. એ બધો જ સાહેબશ્રીના અથાગ પ્રયત્નોથી, કોઈએ ફૂલ નહીં તો ફૂલની પોખડી આપેલી, એ રીતે સાહેબના પ્રયત્નોથી એ આખી સ્કૂલ ઊભી કરેલી છે. એ જે વૃક્ષો એ મોટા ઘટાદાર થઈ એમની છાયડામાં અમે બેસી રહ્યા છીએ, એમાં પણ મેં 2003થી યોગદાન આપ્યું હશે, પણ એનું રોપણ તો સાહેબના હસ્તે જ થયેલું છે. એનો હું આજે સાક્ષી છું સાહેબ. સાહેબે શાળામાં બાળકોને શિક્ષણ આપ્યા ઉપરાંત 5 વાગ્યા પછી પણ સાહેબ લીલાપુરા ગામમાં રહેતા સાહેબને જીઆઈડી જેવા કેમ્પ કરી લીલાપુરા પ્રાથમિક શાળામાં 35 થી 40 યુવાનોને રોજગારીની પણ તકો અપાવેલી છે. અને એ મિત્રો અત્યારે વડનગર ખાતે હોમગાર્ડની ફરજ બજાવી રહેલા છે અને એમને જીવન નિર્વાહનું બધું મળી રહેલું છે. એ પણ એમની આગવી શૈલી અને અથાગ પ્રયત્નોના કારણે શક્ય બન્યું છે, એમની દીર્ઘ દ્રષ્ટિના કારણે શક્ય બન્યું છે. સાહેબશ્રી લગભગ લીલાપુરામાં 1988 થી 2007 સુધી એટલે લગભગ 20 વર્ષ સુધી એમને લીલાપુરા પ્રાથમિક શાળામાં જ્ઞાનરૂપી શિક્ષણનો દીવો જે પ્રગટાવ્યો છે. ત્યારબાદ સરકારશ્રીના નિયમો પ્રમાણે સાહેબશ્રીની બદલી થતાં
સાહેબ આચાર્યનો ચાર્જ મને સોંપી એ બીજી શાળામાં ગયા અને એ જ્ઞાનરૂપી દીવાને હું મારા પ્રયત્નોથી આગળ લઈ જવા માટે પ્રયત્ન કરું છું. અને આવા કામોના કારણે જ સાહેબ માનનીય ભૂપેન્દ્રભાઈ પંચાલ સાહેબને રાજ્યપાલ એવોર્ડ તથા રાષ્ટ્રપતિ એવોર્ડ જેવા સન્માન પણ પ્રાપ્ત થયેલા છે. એટલે આવા શિક્ષકો ભાઈ વારે ઘડીએ મળતા નથી. તો સાહેબ વિશેના જે પણ કોઈ મારા અનુભવો હતા એ શેર કર્યા. હવે હું વધુ કંઈ કહેતો નથી, પણ સાહેબશ્રી એમની રિટાયર લાઈફમાં નિરોગીમય શરીર સાથે એમના પરિવાર સાથે સુખમય રીતે જીવન વિતાવે એવી અભ્યર્થના સાથે હું મારું વક્તવ્ય પૂરું કરું છું.